तो पीएम मोदी बे दिवस गुजरात प्रवासे 11 मार्चे सरपंच सम्मेलन और 12 मार्चे रक्षा शक्ति यूनिवर्सिटी पदवीदान समारोह में आपसे हाजरी। अमदावादना जीएमडीसी मैदान में सरपंच सम्मेलन ने करते संबोधन। तालुका जिला पंचायत सभ्यों पर मोटी संख्या में हाजरी आपसे। अमदावाद महानगरपालिका विकास कार्यों पीएम मोदी करी शके छे लोकार्पण। विद्यार्थियों माटे राज्य सरकार बजेट में मोटी जाहरात। 12 लाख विद्यार्थियों ने एसटी बस पास हवे मफत मळशे। आगामी शैक्षणिक सत्र थी मळशे लाभ। मत्स्यपालन विभाग नेजा हेठळ कच्छना मांडवी थी सागर परिक्रमा योजवानो प्रारंभ। केन्द्रीय मत्स्य उद्योग मंत्री पुरुषोत्तम रूपाला सहित राज्यकक्षाना अन्य मंत्रीओ रह्या उपस्थित। जेमां विविध माछीमार खेडूतोने 90 लाखथी वधुनी सहाय कराय। साथे ज माछीमारो द्वारा मळेला प्रश्नोना संदर्भे निराकरणनी आपी खातरी। राज्य में रूपया लईने सरकारी परीक्षा पास करावी आपवानो कौभांड फरी एक वार आव्यु सामे। बनासकांठा पोलीसे बातमीना आधारे भरत चौधरीनी करी धरपकड़। भरत चौधरी पीएसआईनी भर्ती पेटे परीक्षार्थीओ पासेथी 22 लाख रूपियामां सोदो नक्की कर्यो। युवराजसिंहनी परीक्षार्थीओने अपील, युवको लालच में आवी पैसा आपवाथी दूर रहे। राजकोटना धारासभ्य गोविंद पटेलना आक्षेपो अंगे पूर्व धारासभ्य इंद्रनील राजेगुरुए बोटादना गढ़ड़ामां आवी प्रतिक्रिया। कहूं के हुं मारी पार्टीनी चिंता करूं छूं, परंतु विपक्ष तरीके राजकोटमां बनती भ्रष्टाचारनी घटनाने उजागर करवी ते अमारी फरज छे। विजय रूपाणी लईने गोविंद पटेलनुं मोटुं निवेदन। कहूं विजयभाई साथे मतभेद होई शके, मनभेद नहीं। पोलीसना व्यवहार सामे पगला भराया छे। गाडीने आड़े पाटे जड़ावानो प्रयत्न न थवो जोईए। इंद्रनील राजगुरुने पण गोविंद पटेले आप्यो जवाब। कहूं इंद्रनील राजगुरु पोतानी पार्टीनी चिंता करे। गुजरात महिला कोंग्रेसना हालना प्रमुख गायत्रीबा वाघेलाए अखिल भारत महिला कोंग्रेसने लख्यो पत्र। हालना समयमां प्रमुख पद पर बदलाव करवामां आवशे तो आगामी विधानसभानी चूंटणीमां असर पड़शे तेवी रजूआत करी। नवा प्रमुखने संगठन बनावामां पड़ी शके छे मुश्केली। सुप्रीमना चुकादाने ध्यानमां लईने गैरलायक कुलपतिओना राजीनामा लेवामां आवे तेवी सौराष्ट्र युनिवर्सिटीना एज्युकेशन फेकल्टीना डीन નિદત બારોટે કરી માંગ। डॉक्टर નિદત બારોટનો આક્ષેપ છે કે રાજકીય ભલામણથી રાજ્યમાં કુલપતિઓની થાય છે નિમણૂક। 4 યુનિવર્સિટીના કુલપતિ ગેરલાયક હોવાનો ડીનનો આરોપ। રાજકોટની જનતાને હવે છૂટક દૂધના વધુ 5 રૂપિયા ચૂકવવા પડશે। અમૂલ દૂધના ભાવ બાદ છૂટક દૂધના ભાવમાં વધારો ચૂકાયો। રાજકોટના માલધારીઓ લીટરે 5 રૂપિયાનો વધારો કર્યો। તાપીમાં પાર તાપી નર્મદા રિવર લિંક યોજનાના વિરોધમાં આદિવાસી સમુદાયની રેલી। યોજનાને લીધે ડાંગ અને તાપીના ગામડાઓ ડૂબમાં જવાની દહેશત। સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં આદિવાસી સમુદાયના લોકો રેલીમાં જોડાયા। કોંગ્રેસના પૂર્વ નેતા અને ધારાસભ્ય પણ રેલીમાં જોડાયા। सूरत टेक्सटाइल मार्केट लीज ना रूपया विवाद नो केस। भाजपना नामे मैसेज वायरल करनार कापड़ वेपारी नी अटकायत। फरियाद ना आधारे पोलीसे कापड़ वेपारी दिनेश राठौर नी करी अटकायत। भाजपने 1 लाख नो चेक आपवा अंगेनो मैसेज करायो हतो वायरल, जो के शहर भाजप प्रमुखे पोलीस में करी हती अरजी। સુરતની સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સૌપ્રથમ વખત દુબઈ ખાતે ઇન્ડિયન ટેક્સટાઇલ એક્સપોનું આયોજન। તારીખ 11-13 માર્ચ દરમિયાન દુબઈમાં વૈશ્વિક કક્ષાનો એક્સપો યોજાશે, જેનાથી સુરતના ઉદ્યોગકારો માટે વિશ્વના અન્ય બજારોમાં કાપડ એક્સપોર્ટની નવી તક ખુલશે। છોટાઉદેપુરમાં પાવીજેતપુરના ખેડૂતો સિંચાઈના પાણીના લાભથી વંચિત। છેલ્લા 15 વર્ષથી સિંચાઈ માટે કેનાલમાં પાણી ન છોડવામાં આવતા અહીં ડુંગરવાટ ગામના ધરતીપુત્રોના થયા હાલ બેહાલ। માયનોર કેનાલ સુકીપટ બનતા ખેડૂતોના ઉભા પાકને સૂકા થવા લાગ્યા છે અને ખેડૂતોએ અધિકારીને વારંવાર કરી રજૂઆત છતાં કોઈ ઉકેલ નહીં। દાહોદ જિલ્લાની શાળાઓમાં મધ્યાહન ભોજન થશે શરૂ। શાળાઓ શરૂ થવા છતાં મધ્યાહન ભોજન શરૂ ન થતા ટીવી9ને પ્રસારિત કર્યો અહેવાલ, જે બાદ જિલ્લા શિક્ષણ અધિકારી તાત્કાલિક ધોરણથી દાહોદ જિલ્લામાં મધ્યાહન ભોજન શરૂ કરવા આપ્યા આદેશ। સવાલામાં આખરે લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગનો ભોગ બનનાર 1500 પૈકી 150 દર્દીઓ સારવાર હેઠળ। મોટાભાગના દર્દીઓને રજા અપાય, દાખલ દર્દીઓની હાલત સારી છે। ફૂડ એન્ડ ડ્રગ વિભાગે લીધેલા 8 સેમ્પલના રિપોર્ટ 14 દિવસે આવશે। મહેસાણાના સવાલા ગામમાં ફૂડ પોઈઝનિંગના મામલે કોંગ્રેસ નેતા વજીર ખાન પઠાણે કહ્યું કે મને ઘણું દુઃખ થયું કે મારે ત્યાં અવસર હોય અને આવું થાય। દેશની સૌથી મોટી કેટરિંગ બ્રાન્ડ દિલ્હી દરબારને કેટરિંગનો ઓર્ડર આપ્યો હતો, આ મામલે તેમની નિષ્કાળજી ગણી શકાય। જામનગર શહેરમાં સફાઈ મુદ્દે આમ આદમી પાર્ટીની રજૂઆત। ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરતા સલાહકાર બન્યા, આપના કાર્યકરોને પોતે શહેરની સફાઈ યોગ્ય રીતે કરવા સલાહ આપી।
રાજકોટના જસદણમાં નગરપાલિકાનું પીજીવીસીએલે લાઇટ કનેક્શન કાપ્યું. જસદણ પાલિકાનું 16.05 લાખ વીજ બિલ ભરવાનું બાકી. પીજીવીસીએલે નગરપાલિકાને ફટકારી નોટિસ. વીજ કનેક્શન કાપતા શહેરમાં અંધારપટ. ધોરાજીના પ્લાસ્ટિક રીપ્રોસેસ ઉદ્યોગ પર યુક્રેનના યુદ્ધની અસર. ફૂડની કિંમતો 10 વર્ષની ટોચ પર જતા ઉદ્યોગના રો મટીરિયલની કિંમતો વધી, જેથી આ ઉદ્યોગ સાથે સંકળાયેલા કામદારોની હાલત ખૂબ જ કફોડી બની. અંદાજે 10,000 લોકો આ ઉદ્યોગ સાથે સંકળાયા. બનાસકાંઠા જિલ્લાની ગ્રામ પંચાયતોમાં ગેરહાજર રહેતા તલાટીઓ સામે લાલ આંખ. જિલ્લા વિકાસ અધિકારીએ કડક વલણ અપનાવ્યું. ગ્રામ પંચાયતમાં ફરજિયાત નોટિસ બોર્ડ લગાડવાનું રહેશે. તલાટીએ નોટિસ બોર્ડમાં ગામની વિગત રાખવી પડશે. હાજરી મામલે તાલુકા સ્તરેથી ચકાસણી કરાશે. નોટિસ બોર્ડનો અમલ નહીં કરનાર સામે કાર્યવાહી થશે. તો સાબરકાંઠામાં ઈડરના પાંજરાપોળમાં ઝેરી ખોરાક ખાવાથી પશુઓના મૃત્યુનો કેસ. ગાય અને વાછરડાના મૃત્યુનો આંકડો 116 પર પહોંચ્યો. પશુપાલન વિભાગે કર્યો ખુલાસો. 27 ગાય અને 89 વાછરડા ખોરાકી ઝેરને લઈને મૃત્યુને ભેટ્યા. મકાઈનો લીલો ઘાસચારો ખાધા બાદ 230 જેટલા પશુઓને ચડ્યો હતો આફરો. દેગામ અને બોરસદથી લવાયો હતો ઘાસચારો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં રખડતા પશુઓનો ભારે ત્રાસ. 3 દરવાજા વિસ્તારમાં 2 આખલા બાકડી પડતા રાહદારીઓમાં મચી દોડધામ. કોંગ્રેસ શાસિત પાલિકાના સભ્યોએ પાલિકાની કામગીરી પર ઉઠાવ્યા સવાલ. પાલિકા ઢોર પકડવાની કામગીરી ન કરતી હોવાનું પણ જણાવ્યું. રાજ્યમાં 2 દિવસ માટે કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી. દક્ષિણ ગુજરાતની સાથે મધ્ય ગુજરાતમાં પણ માવઠાની શક્યતા. ગાજવીજ સાથે હળવો વરસાદ વરસશે. પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, સુરત અને દાહોદ જિલ્લામાં પણ વરસાદની શક્યતા. તો બનાસકાંઠાના પાલનપુરમાં ગુજરાત કિસાન કોંગ્રેસના નેતા પાલ આંબલિયાની રેલી. સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. જમીન માપણી અને પાણીની સમસ્યાને લઈને વિરોધ. કિસાન રેલીમાં ખેડૂત અગ્રણીઓ જોડાયા. બનાસકાંઠાના થરાદી પ્રાંત કચેરીએ ખેડૂતોએ ધરણા યોજ્યા. 97 ગામમાં પાણીની માંગ સાથે ખેડૂતોએ કર્યા ધરણા. કિસાન સંઘર્ષ સમિતિના નેજા હેઠળ યોજાયો ધરણા કાર્યક્રમ. વેરાવળના કાજલી માર્કેટ યાર્ડ ખાતે સહકાર ભોજનાલયનો પ્રારંભ. કલેક્ટર અને યાર્ડના પ્રમુખ દ્વારા ખેડૂતો અને યાત્રિકો માટે સાત્વિક ભોજનાલય શરૂ કર્યું. 90 રૂપિયાના નજીવા દરે અનલિમિટેડ ભોજન અપાશે, જેનો લાભ શ્રમિકો, વેપારીઓ અને સોમનાથ આવતા ભાવિકો પણ માણી શકશે. નવસારીમાં ગણદેવીના ખેડૂતો આધુનિકતા તરફ આગળ વધ્યા. પોતાના જ ખેતરમાં ઉગેલા ફળ પાકોમાંથી વિવિધ પ્રોડક્ટ બનાવી બજારમાં મૂકી રહ્યા છે. રસાયણ વિના ફળોનું મૂલ્યવર્ધન કરી ખેડૂતો ફળોની બજારમાં કરતા ઊંચી કિંમત કરતા પ્રાપ્ત થયા છે. ખેડૂતોને મદદરૂપ થવા માટે કૃષિ યુનિવર્સિટીએ ભજવી મહત્વની ભૂમિકા. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં મોયામોયા બીમારીથી પીડિત 2 બાળકો પર એસએસજી હોસ્પિટલમાં ઈડાસ નામની સર્જરી સફળ રહી. ન્યુરોસર્જરીના ઇતિહાસમાં પ્રથમ વખત એસએસજી હોસ્પિટલમાં ડોક્ટરોએ આ સર્જરી કરી બાળકોને જીવત દાન આપ્યું. વિશ્વમાં 1 લાખમાંથી 5 બાળકોમાં જોવા મળે છે આ રોગ. તો એકતાનગર ખાતે રાજ્ય દિવ્યાંગજન આયુક્તો માટે યોજાયેલી દ્વિદિવસીય સંવેદના કાર્યશાળાનું સમાપન. આ પ્રસંગે સામાન્ય ન્યાય અને અધિકારીતા કેન્દ્રીય પ્રધાન ડોક્ટર વીરેન્દ્ર કુમાર રહ્યા ઉપસ્થિત. કાર્યક્રમમાં પ્રતિનિધિઓએ દિવ્યાંગજનોના ઉત્કર્ષ માટેના વિચારોની કરી ચર્ચા, તેમજ નર્મદા જિલ્લામાં ચાલતા નોધારાનું આધાર પ્રોજેક્ટ વિશે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું. અમદાવાદમાં આવતીકાલથી ભિક્ષા નહીં શિક્ષા પ્રોજેક્ટની શરૂઆત. 6 થી 14 વર્ષના બાળકોને સિગ્નલ પર જ સ્કૂલ બસમાં શિક્ષણ અપાશે. 10 બસની અંદર સિગ્નલ સ્કૂલ બનાવાય છે. સિગ્નલ પર ભીખ માંગતા 139 બાળકોની એએમસીએ ઓળખ કરી. સિગ્નલ સ્કૂલ તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ છે. સ્કૂલ બોર્ડ વિશેષ શિક્ષકોની કરી ભરતી. બોટાદના સાળંગપુરના કષ્ટભંજન દેવ મંદિરમાં હનુમાન દાદાને ફળોનો દિવ્ય શણગાર. અનાનસ, સફરજન, કેળા, દ્રાક્ષ, કેરી, દાડમ, જામફળ વગેરે ફળોનો અન્નકૂટ ધરાવાયો. મંદિરના પટાંગણમાં મારુતિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું. દેશ વિદેશમાં વસતા ભક્તોએ શણગારના ઓનલાઈન દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી. જૂનાગઢમાં શિવરાત્રીના મેળા બાદ સાધુ સંતોનું સોમનાથમાં શરૂ થયું આગમન. આવતીકાલે ત્રિવેણી સંગમ મહાકાલી મંદિરમાં બપોરે યોજાશે સંતોનો મહાપ્રસાદ. સોમનાથ ત્રિવેણી સંગમમાં ભક્તિમય માહોલ.